ચાંદી રે, આખો દી રોયા જ કરીશ, ગગાને દુઃખ થશે. તો હું શું કરું? બોલો ધણી, હું કરું? માં કુડાણી સુને, આ છોકરાનું દુઃખ જોયું નથી જાતો મારાથી. અંધુય હાચું, પણ હું કરીએ? અરે દેહના દહન ભોગવવા પડે ધણિયાણી. છોકરાને, અમારા છોકરાને નખમાં રોગ નહોતો ને ઓસિંતો દુખાવો થયો ને દવાખાનામાં આ પથારીમાં સુવરાવી દીધો મારા ગગાને. પણ નિદાન પકડાય તો ખબર પડે ને કે શેનો દુખાવો છે. ડાક્ટર બાટલા ચડાવે ને રૂપિયાના બિલ ચડાવે. એ વેચાઈ જાવું આપણે, પણ ગગો નર્વો થઈ જાય એટલે બસ મારો દીકરો. ધણિયાણી, અરે મારા બાપની દેવી પારખા લેવા બેઠી છે. એક બાજુ આખું કટમ ભેગું થયું છે ને બીજી બાજુ આપણે એકલા અટુલા દવાખાને છોરા પાએ. હાસી વાત છે તમારી. આ ભાઈઓ ભેગા થઈને કેટલા વર્ષે આ રૂડો મજાનો મેલડીનો નવરંગ માંડવો કરે છે. એને બેનો દીકરીઓ ને ભાણેજડા કટમ ભેગા થઈ માના વધામણા કરશે ને ઈ જોવાનું ધણી આપણા ભાગમાં નહીં હોય. વાચું કીધું. એ મારા બાપની દેવી મેલડી, તુને જરાય દયા નો આવી કે આમ દુઃખ દઈ દીધા ને અમને નોધારા કરી મૂક્યા. એ મારા ગગાએ 8 દાડાથી મોંમાં એક અન્નો દાડો નથી ખાધો, તો અમે ક્યાંથી ખાઈએ? બસ રાત ને દી જાયગા જ કરીએ છીએ. નીંદર તો હરામ થઈ ગઈ છે અમારી. હે ગરીબડાની મૂડી, એ માં મેલડી, મઢમાંથી જાગતી થા ને મારા દીકરાનો રોગ હરી લે દેવી, રોગ હરી લે. મારા ગગાને નરવો કરી દે મારી દેવી. માં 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 અમને કટમ ભેગા કર બાવલી, કટમ ભેગા કર. એ રોવાથી દરદ દીકરાનું નહીં ભાગે. હિંમત રાખો અને હાલો, તમારો દીકરો તમને યાદ કરે છે. હાલો હાલો. ભાઈ, પોપૈયું ખાઈશ તો આ પોપૈયાના ચેરિયા કરી દઉં દીકરા. ના ના, કાંઈ નથી ભાવતું માં. અરે મારા વિહામાં પેટમાં કઈક નાખીશ તો તાકાત આવશે ને હે ભાઈ. પણ માં માં હું ક્યાંક ગગા નહીં, આવી વરી વાણી નો બોલ દીકરા. મારી મેલડી તને 100 વર્ષનો કરે મારા દીકરા. અરે
અરે મારા દીકરા, મારી ઉંમરે તને લાગી જાય. માં, એ માં, મારી જનેતા. માં, તું તો અહીં છે, પણ આ બાપુ ક્યાં? અરે મારા દીકરા, આ તારી સામે તો ઊભો છું ભાઈ. અરે બાપુ, આપણે મેલડી માના નવરંગ માંડવે જાશું ને? હા દીકરા, જરૂર જાશું. આ ડાક્ટર સાહેબ આવે, રજા આપે એટલે સીધી મોટર મારી મૂકશું ગામડે. એને મારા બાપની દેવીનો નવરંગ માંડવે એ ગીતરા ગાશું, તું ને હું. સાચું ને મારા દીકરા, સાચું ને? હા બાપુ, હા. નવરંગ માંડવામાં માના ગીતડા ગાવા છે. ઓ માં મેલડીના તાવા તળાતા હોય, બુઆ બાપાના ખોળીએ આપણા બાપની દેવી હાકોટા કરતી હોય, ને પ્યાલા પીવાતા હોય. આ બધું મારે જોવું છે બાપુ. આ બધું મારે જોવું છે બાપુ. હા દીકરા, હા. પણ આપણા ભાગ્યમાં બાપુ ડાક્ટર પાસે રજા લઈ લ્યો. આપણે કટમ ભેગા થઈ જાય. હાલો બાપુ, હાલો બાપુ, હાલો. એ દીકરા, જો કેવો સુવાસ વધી ગયો. તું બહુ બોલ કરમાં ભાઈ. થોડો વિસામો ખા દીકરા. વિસામો તો હવે કાયમ ખાઈશ બા. હવે કાયમ ખાય. અરે મારા દીકરા, આવા કમેન્ટ ના બોલ. મને નથી ગમતું. સાનો રહી જા મારા દીકરા, સાનો રહી જા મારા પેટ. અરે મારા સિંહ જેવા દીકરાની આંખમાં આવડા ન હોય. હાલ તો છાનો રહી જા મારા દીકરા, છાનો રહી જા. અરે તમે હવે બહાર બેસો, એને હવે આરામ કરવા દો. હાલો જો, હાલો તો બારે. બસ એ રોટલા કરતા હોયું વધારે ખાધી અમારા છોકરાએ. અરે મારા બાપની દેવી, થોડીક તો દયા ખા આમ ગરીબડા ઉપર. દયા કરો માં. એક્સક્યુઝ મી. હેલો મિસ્ટર, અહીં આવો તો. જી સાહેબ, મારો દીકરો. જુઓ સાંભળો, તમારા સગાવાલાને તાત્કાલિક બોલાવી લ્યો. કેમ સાહેબ, આમ અવળું બોલ્યા? મારો દીકરો? તમારા દીકરાની સ્થિતિ નાજુક છે. અમે સારવાર કરવામાં ક્યાંય કચાશ નથી રાખી, છતાં રિકવરી ના થઈ એટલે શું? બોલો તો ખરા સાહેબ, એટલે શું? જુઓ મારી વાત સાંભળો. તમારા દીકરાને હવે ઘરે લઈ જાઓ.
એને દવાની નહીં પણ દુવાની જરૂર છે. એટલે તમારી ડાક્ટરની કારી નો ફાવી સાહેબ. જુઓ, અમે ક્યાં ભગવાન છીએ? અમે અમારા પૂરા પ્રયત્ન કર્યા છે દર્દી સાજો થાય તેવા, પણ અંતે તો ઈશ્વરને આધીન છે. એટલે હવે સાહેબ મેં એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી છે. તમે તમારા ગામડે જાઓ. એટલે મારા દીકરાનો જીવડો ગોળિયામાંથી બહાર નીકળી ગયો. જુઓ, પ્લીઝ મારી વાત સાંભળો. હિંમત રાખો, પ્લીઝ હિંમત રાખો. એ સાહેબ મારા દીકરાનો જીવ હજી ગોળિયામાં છે કે નહીં? અરે બોલો તો ખરા, બોલો તો ખરા. ભાઈ, તમારા દીકરાનું આયુષ્ય પૂરું થયું. પલંગમાં મળદું પડ્યું છે, સફેદ કપડું ઓઢાડી દીધું છે. સમજાય છે ને વાત? જોવું હોય તો દીકરાનું મોઢું જોઈ લે. બેન બાપા, એક વિનંતી કરું. આ વાત ગગાની માને નો કેરતા, નહીતર હું એને હાચવી નહીં શકું. યહી જ ફાટીને મરી જશે. એને નો કેરતા. ઓકે. મારા બાપની દેવી મેલડી, ત્યાં શું માંડ્યું છે? અરે કટમરૂડો માંડવો રોપ્યો છે, આખું કુટુંબ ભેગું થયું છે. બુવા તારા ડામના સિંદૂરના પ્યાલા પીશે. અરે દેવી, ઈ સિંદૂરના બદલે તું મારા છોકરાનો જીવ લેવા બેઠી છો. અરે મારી મેલડી, તારા આધારે સખમાં કે દખમાં જીવે છીએ. એ લોઢાના દાંત વાળી ધારાદાર મેલડી, તારે પાછો દીકરો લેવો તો તે શું કામ દીધો? બોલતો તે શું કામ દીધો? તારે જીવ લેવાનો અભરકો હતો તો મારો જીવ લઈ લેવો તો ને. આ જુવાન છોરાને તો આ જુવાન છોરાને તો જીવતો રાખવો તો. હે મારા બાપની દેવી, અરે મેં તારા ઓમ હવન નિવેદ તાવા અંધુય ખૈરું. અરે ટાણે તને યાદ કરી. અરે મારી દેવી, હું ઘરની બહાર પગ મૂકું ને તે તને નમના કરીને હું જાઉં છું. આ તને બધુંય નો યાદ આવ્યું? અરે આમ જેવા ગરીબડા મનખને આવી અણધારી લાત મારી, આવી અણધારી લાત મારી. એ હું ભાસે આમ આ સુભા કા પાડો કયો તો ખરા. હું થયું હે? કાઈ નથી થયું ગાંડી, કાઈ નથી થયું. ઈ તો કુટુંબ હેમ્બરું એ હંધાઈનો રંગ માંડવે રમતા હશે, માવડીનો પ્રસાદ ખાતા હશે, અને આપણે અહીં એટલે આવું આવ્યા. કહું છું આપણા છોકરાને આ સફેદ પસેડી કા ઓઢાડી છે કે તો? અરે ગાંડી, એ તો ડાક્ટરે ઘેડનું ઇન્જેક્શન દીધું ને એટલે નિરાતે હુઈ ગયો છે. આ ટાઈટનું હોય ને એટલે પછેડી.
સવારે છોરાને લઈને આપણે ગામ ભેગા થઈ જઈશું. એ તો ડોક્ટરે રજા આપી દીધી હે ભૈલાને સારું થઈ ગયું. હા વાહ વાહ મારી મેલડી, તારી કૃપાથી મારો છોકરો હાજો થઈ ગયો હે. ના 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 કરપા દેવીની કરપા. અરે એને તો એ ભાઈ અહીંયા આવજો તો. બોનબા આવ્યો. આ સબ વાહિની આવી ગઈ છે, અત્યારે જ નીકળી જાવ એટલે વહેલું આવે ઘર અને જલ્દી થઈ જાય અંતિમ ક્રિયા. અરે બોન એક વિનંતી કરું બાપા. હા બોલો ને ભાઈ. બસ આજની રાત તમારા દવાખાનામાં ખાટલે મારા છોરાના દેહને રાખી મૂકવા દ્યો. અરે વહેલી સવારે હું જ ગગાની લાશ લઈને નીકળી જાય. બસ બેન, બસ એક રાત હું તમને હાથ જોડું છું. અરે એક દુખિયારા બાપની વેદનાને સમજી લ્યો. એક રાત રહેવા દ્યો બેન, એક રાત. ભલે ભાઈ, જેવી તમારી મરજી. ઈશ્વરે જે ધાર્યું હોય ને એ જ થાય. આપણે તો આઘાત સહન જ કરવાનો ને. ભાઈ હિંમત રાખજો હો. હિંમત. હાલો એ મોટા બાપુ લૂંટાઈ ગયો, હું બરબાદ થઈ ગયો. અરે અરે પણ શું થયું નાનકા? અરે તું આમ રોવે છે કા? જો આપણો છોરુડો. અરે કટમનો તારલો બધાને મૂકીને હાલતો થઈ ગયો. અરે ઈ તો અમરાપરના દ્વારે પોકી ગયો. બસ એની લાશ પડી છે. આપણા અંજર મોટા, આપણા અંજર. નાનકા તું મારી વાત તો સાંભળ. ડોક્ટરે શું કીધું? બધાએ થાય એટલી મહેનત કરી પણ છોરાનું આયુષ્ય ટૂંકું હોય એમાં બસારા એ શું કરે? જો તું છે ને, તું પેલા છાનો રહી જા અને હિંમત રાખ. અમે છે ને, અમે ભાઈઓ બધા અહીંયા આવીએ છીએ. ના તમારે નથી આવું, અમે જ આવીએ છીએ. પણ મોટા મારી વાત સાંભળ. હા બોલ ને ભઈલા, શું છે? મોટા ભુવાને કહીને માંડવો વેલો વધાવી લેજો ને હંધાઈ મારી દેવીનો પ્રસાદ ખાઈ લે. પછી હું મારા છોરાની લાશ લઈને આવે. પણ મોટા કેટલા વરે કટંબે નવરંગ માંડવો રોપ્યો. અરે બાપની દેવીનો પ્રસાદ કે માંડવો અધૂરો રહેવો ન જોય. જે થવાનું હતું તે થઈ ગયું. સમજાય છે ને મારી વાત મોટા? ભલે, હું ભુવા બાપાને વાત કરું છું. મોટા હા એક કામ કરને ભાઈ. બોલને નાનકા. મોટા ભુવાને કાને વાત નાખી દે અને કેજે કે નવરંગો માંડવો વેલો વધાવી લે. અને મોટા આપણી નાતને કોઈને ખબર ન પડે અને આપણી દેવીનો ચંદરવો વારીને તેના સિંહાસન ઉપર મૂકી દે, ચડાવી દે. હા છાનો રહી જા, હિંમત રાખજે. હું હમણાં જ ભુવાજીને હંધી વાત કરું છું.
હે મારા બાપની દેવી, ક્યાં છો તું? મઢમાં તારા બેસણા નથી કે શું? આ કટમમાંથી એક કૂણી ડાળ તૂટી ગઈ, ઈ તને ખબર છે કે નહીં? દેવી, મારા કટમનો છોરડો અમરાપણને માર્ગે હાલ્યો ગયો, ઈ ખબર છે ને તને? હે માં, આ તે શું કર્યું? હે મારા બાપની દેવી મેલડી, મારી મેં તને પૂછીને માંડો નાખ્યો તો. અરે આ વિઘન આવવાનું હતું તે મને ખબર નહોતી, પણ મારી તને તો ખબર હતી ને માં. હે મારા બાપની દેવી મેલડી, મારો દુઃખનો પોકાર સાંભળો છો ને માં? બોલ મારી, બોલ. હું તારા મઢડે માથું પછાડીને મોતને વાલું કરી દઉં, એટલે જોવું નહીં ને દાઝવું નહીં. બોલ દેવી, બોલ. અટાણ લગન મૂંગી કા? અરે બોલ મારી માં, બોલ. મારી મેલડી હવે તો બોલ તો ખરી માં, બોલ તો ખરી. ધીરો થા મારા બુવા, ધીરો થા. દીકરા, તરપત રાખ. તારા બાપની દેવી મઢમાં હાજરા હજુર બેઠી જ છે. મારા બાનાધારી ભુવા, માડી, જો મારા બાપની દેવી મઢમાં બેઠી હોય ને તો પછી આવી અમંગળ ઘટના બને જ કેમ? હે મારા બાપની દેવી, અરે કાંઈક તો જવાબ દે મારી માવડી, કાંઈક તો જવાબ દે. ભુવા, તારા બાપની દેવી મેલડી છું. મેલડી. હું તો સિંદૂરના પ્યાલા તારા થકી પીઉં છું. સમજણ પડી કઈ ભુવા? માવડી, છોકરાની નનામી એનું મળદું આવે છે. અરે તારો માંડવો બાનારૂપ બનશે. હે મારી દેવી, જો જાગતલ મેળડી હોને તો છોકરાને. ભુવા, છોકરાનું આયુષ્ય વિધાતા લખે, એમાં હે મારી લોઢાના દાંત વાળી દેવી, તારી વસ્તી માથે દુઃખ પડ્યા ને તું. વિધાતાના લેખ સામે. અરે મારી મેલડી, તું તો કળિયુગની પરચાડી દેવી છો. વિધાતાના લેખ માથે મેખ મારે ને ઈ મેલડી તું છો. બસ મારી દેવી, તારે આ સમયે છોકરાના ખોડિયામાં જીવ તો પૂરવો જ પડશે. પણ ભુવા, એ જીવને. હે મારી મેલડી માં, આ છોરાને બદલે હું મારો જીવ તને આપું, પણ એને જીવતો કર દેવી, એને જીવતો કર. અરે મારા ભુવા, હે માડી, મારી તને બે હાથ જોડીને પ્રાર્થના છે માં, કે મેં તારી આજ સુધી તન મન ધનથી સાચા હૃદયથી સેવા કરી હોય ને તો માડી મારું આટલું પણ રાખજે માવડી. બસ આવતીકાલે તારો માંડવો વધાવી લઉં ને પછી તારા શરણે મારો જીવ આપી દઈશ. પણ માડી, મારા જીવને બદલે મારા કટમના છોરાને જીવતો કરજે માં. મારા કટમના છોરાને જીવતો કરજે. ભલે મારા દીકરા. તારા બાપની દેવી મર્દાને બેઠું કરું, દીકરાને જીવતો કરું. તું માનજે કે તારા બાપની દેવી મેલડીએ મરેલા દીકરાને જીવતો કર્યો છે.
માતાજી. દીકરી જય માતાજી. ભઈલો સૂતો છે? અરે મારી દીકરી, મને કાંઈ ખબર નથી એ સૂતો છે કે એ તો મારા બાપની દેવી જાણે મારી દીકરી. માં, હું ભાઈને જગાડું? હે? હા ના એ ભાઈ ઉઠ, સવાર પડ્યું. તારે નવરંગ માંડવે નથી જાવું? એ દીકરી, નવરંગ માંડવો ભઈલો કટુ અમે એકલા. એ ભઈલા જાગ ને, ક્યાં સુધી સૂતો રહીશ? માં, હું ક્યાં છું માં? બાપુ બાપુ નવરંગ બાપુ. બોલ ભાઈ, જય મેલની માં. જય મેલડી માં. માં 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 માં. એ મારો દીકરો, એ મારો દીકરો જાયગો. બાપુ બાપુ. એ કહું છું, એ સાંભળો છો? એ દોડો, એ જલ્દી દોડો. બાપુ. એ ભાઈ જાયગો. માં માં માં. ભાઈ જાયગો. વાહ મારી દેવી વાહ. અરે મારો દીકરો જાયગો. હું સપનું નથી જોતો ને, હું સપનું નથી જોતો ને. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, સિસ્ટર. નર્સ. ઓ માય ગોડ, આ શું? જેને મેં મરેલ જાહેર કરેલ તે જીવતો થઈ ગયો. એ સાહેબ, આ સપનું છે કે સાચું? જુઓ જુઓ ભાઈ, આ હળાહળ કળિયુગમાં ચમત્કાર જ કહેવાય. એટલે સાહેબ એ તમારી ભક્તિ જીતી, તમારી દુઆ કામ લાગી. જેને મેં મરેલ જાહેર કરેલ તે તમારા દીકરાને નવું જીવન મળ્યું, જીવતો થઈ ગયો. વાહ વાહ ઈશ્વર વાહ, શું તારી લીલા. સેલ્યુટ સેલ્યુટ ગોડ સેલ્યુટ. હા સાહેબ, હા. અરે મારા બાપની દેવી જાગૃત થઈ, મારા દીકરાને જીવતો કરી ગઈ. પણ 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 આ બધું બન્યું કેવી રીતે? હા હા, બોલતો ધણિયાણી, બોલતો. એ એક જોગમાયા સ્વરૂપે નાનકડી કુંવારિકા દીકરી અહીંયા ખાટલે આવી હતી. પછી મને કે જય માતાજી. વાહ વાહ. પછી એ પછી કે ભાઈ આ સૂતો છે, એને હું જગાડું. વાહ. નેક્સ્ટ આઈ મીન પછી? એ પછી દીકરીએ સફેદ પસેડી ખેંચીને ભાઈ જાગ, એ ભાઈ જાગ ઊભો થા એવું બોલ્યું અને ભઈલો જાયગો. અરે પણ એ દીકરી ગઈ ક્યાં? એ હમણાં તો અહીં હતી હો. પેલી આ બાજુ ગઈ લાગે છે. પણ દીકરી તો ક્યાંય દેખાતી નથી. વાહ વાહ મારા બાપની દેવી મેલડી વાહ. અરે તું જ મારી કોરટ ને તું જ મારું દવાખાનું. એ મઢવાડી માવડી મેલડી, તમે આવ્યા ને મર્દાને જીવતો કર્યો, મારા દીકરાને જીવતો કર્યો. મેલડી મેલડી તે તારી વસ્તી ઉપર દયા કરી. જય હો
જય હો મારા લોઢાના દાંત વાળી મેરડી, તમારો જય જયકાર હો. ભાઈ એ બસ સાહેબ, સાહેબ અમને જલ્દી રજા આપો, ગામડે પહોંચવું છે. અરે મારી દેવીનો નવરંગો માંડવામાં પધારે જાવું છે, અમારે જલ્દી જાવું છે સાહેબ. ઠીક છે, જાઓ ભાઈ. જે માણસ ન કરી શકે ને એ દેવી કરે, અશક્યને શક્ય બનાવે એ આ તમારી દેવી. જાઓ જાઓ ભાઈ, જાઓ, તમારી દેવીના શરણે જાઓ. હા સાહેબ, એ કૌસુધાણી, પેલા તું ભાઈને લઈને બહાર આવ, હું જલ્દી ભાડે મોટર બાંધતો આવું. જલ્દી પહોંચવું છે મારા બાપની દેવીના માંડવે. મોટા મોટા જય માતાજી. જય માતાજી. ભાઈ, નનામી લઈને સીધા આપણા ઘરે? અરે મોટા, આપણા બાપની દેવી મારી મેલડીએ દીકરી રૂપે આવીને મરદાને જીવતો કરી દીધો અને અદશ્ય થઈ ગઈ. હે, હું વાત કરસ તું? મઢવાડી મેલડીએ છોકરાને જીવતો કર્યો? હા હા મોટા, હા. અરે અશક્યને શક્ય બનાવે ઈ પરચાળી દેવી મેલડી. મારો તો જન્મરો સુધરી ગયો મોટા. વાહ વાહ બુવા બાપા, તમારી ભક્તિનો પ્રતાપ. હા, હાવ સાચું બોલ્યો મોટા, હાવ સાચું. મોટા, હા, બોલ બોલ ને નાનકા. મોટા, આ નવરંગો માંડવામાં પ્રસાદનો જેટલો ખર્ચ થાય ને એ બધો હું આપીશ. એક વાત પાકી છે મોટા. કઈ વાત ભાઈ? આપણા બાપની દેવી જાગ્રત છે. અરે કટોમના રખોપા કરે જ છે. મોટા, તું ભુવાને કાને બધી વાત કરી દે. હા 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 ભલે. તું ફોન મૂક એટલે હું સીધો જ બુવા પાસે જાઉં છું. હાલ, જય માતાજી. હા, જય માતાજી. ભુવા બાપા, ભુવા બાપા, આ નાનકાનો છોકરો. બોલ, હું થયો? મારી દેવીએ? હા બાપા, હા. એ તમારા ખોડીએ રમતી મેલડીએ છોકરાને જીવતો કર્યો. નવો જીવ ખોડીએ પૂર્યો. એને બધા હેમખેમ થઈને અહીં જ આવે છે. વાહ વાહ મારી દેવી મેલડી, વાહ. તે તારા બાનાધારી ભુવાની પૈત રાખી માં. હે મારા ખોડીએ હાકોટા કરતી મેલડી, તે તારું કામ પૂરું કર્યું. અરે મરદાને બેઠું કર્યું દેવી. માં, હું વચને બંધાણો છું. ખોડ 53-51 દાણાએ તારા શરણે મારો જીવ. હા બાપા, શું વાત છે? વચન, દાણા, શરણું, જીવ, આ કઈ સમજ ન પડી હો. ભાઈ, એ તમને નહીં સમજાય. ભુવા બાપા, આપણી મઠવાળી દેવી બેલડીએ અરે દીકરી બનીને આવીને મારા દીકરાનો જીવ પૂર્યો. હા ભાઈ, મારી વસ્તી ભેગી થઈ હોય, કટંબી જનો ભેગા થયા હોય ને નવરંગો માંડવો રોયપો હોય ને ઈ ટાણામાં મારી માથે કાળી ટીલી મારી દેવીએ નો પડવા દીધી હો ને કટમના છોકરાને જીવતો કર્યો. વાહ મારી દેવી, વાહ. અરે તું તો હાજરા હજુર છો. હે મારી મઢવાડી મેલડી, તારો જય હો. ભુવા બાપા, આ બધો તમારી ભક્તિ ને વિશ્વાસનું ફળ અમને મળ્યું. વિધાતાના લેખ. હા, લેખ ઉપર મેખ મારે ને ઈ જ આપણા બાપની દેવી મેલડી. હા બાપા, હા. એ કટંબના પડે પડે રખોપા કરે છે હો. જા ભાઈ, સુરાને મારી દેવી પાસે પગે લગાડતો આવ્યું. જા. ભલે ભુવા, ભલે.
બાપા, મારી વસ્તીને મારે એક વાત કેવી છે. બોલો ને બાપા, જે હોય તે કરો. આ તમારી વસ્તીને વાઈટ. મેં મારી મઢવાડી દેવી મેલડી પાસે 16, 33, 51 દાણા માંગીને હું વસને બંધાયેલ છું. હા બાપા, ક્યાં વચને બંધાયેલ છો? ભાઈ, મેં દેવીને કીધું કે મારા કટમના છોકરાને જીવતો કર અને એના બદલે મારો જીવ લઈ લે. દેવીએ તેનું વસન નિભાવ્યું. કટમના કુમડા સોળને જીવતો કરી અને મળદામાં પ્રાણ પૂર્યા. એટલે તમે હા હા, હું મેલડીના શરણે મારું ખોડિયું ધરી દઈશ. મઢ પાસે સફેદ પસડી ઓઢી હોઈ જઈશ. મારો જીવ હાઈલો જાય ને એટલે હંધી વિધિ કરી નાખજો. બાપા, મારા દીકરા ખાજે તમે તમારો જીવ. કટમ પર વિપતા આવે ને એ મને નો ગમે. અરે તમે બધા મારી પાછળ આહોળા નો પાડતા અને દેવીનું શરણું કાયમ રાખજો. જય મેલડીમાં, જય મેલડીમાં. અરે કોના નમણા કરું, કોના નમણા કરું? આપણા બાપની દેવી મેલડીને, કે જેના કોડીએ રમતી દેવી ઈ ભુવા બાપાને, ભુવા બાપાને નમણા કરું કે મેલડીને? કુટુંબના દીકરાને જીવતો કરવા હસ્તે મુખે પોતાના પ્રાણનું બલિદાન દેનાર બુઆ બાપા, તમને સત સત નમન. બાપા, સત નમન. બાપા, બાપા, બાપા. અરે મારી ચામડીના જોડા શિવડાવીને તમને પહેરાવું ને તો હું ઋણ માંથી મુક્ત નો થાવ. હે મારી હાજરા હજુર મઢવાડીમાં મેલડી, તને સત સત વંદન માં. તે તારું વચન નિભાવી આ તારા ભુવાની પત રાખી છે માં. તો લે માડી, હે મારી દેવી, વચન પ્રમાણે હું હાજર છું. આ એક જીવને બદલે મારો જીવ લઈ લે માં. બસ દેવી, તારા બાનાધારી ભુવાને તારા શરણે રાખજે ને મારી વસ્તીના રખોપા કરજે માં. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડી. ખમ્મા, મારા ભુવા, તને જાજી ખમ્મા. અરે મારા દીકરા, કટમના છોકરાને જીવતો કર્યો, જેથી કોઈ વસ્તી તને કે મને મેણું ન મારે. મારા દીકરા, કે નવરંગા માંડવા ટાણે અમંગળ થયું. તે તારું વચન નિભાવ્યું ને મેં મારું. મારા દીકરા, ખમ્મા મારા ભુવા, તને જાજી ખમ્મા. બસ માડી, હવે મારા આતમરાજને તમારા શરણે લઈ લ્યો માં. અરે મારા દીકરા, હું કોણ? હું મેલડી, મઢવાળી મેલડી, પરચાળી મેલડી. હું એક જીવને બદલે બીજો જીવ લઉં તો જગતના ચોકમાં મેલડીને મેળા સાંભળવા પડે મારા દીકરા. અને મારો કોઈ ભરોસો ન કરે. માં મેલડી, તમારી કૃપા અપરંપાર છે માં. તમારી કૃપા અપરંપાર છે. જા મારા દીકરા, તારી વસ્તી ભેગો થઈ જા અને સાંભળ, એક શ્રીફળ મારા મઢડે ધરી દેજે, એટલે તારું વચન પૂરું થઈ જશે ને મેલડીની કાયમ
મીઠી મેર તારા ઉપર અને તારી વસ્તી ઉપર છે જ. વાહ વાહ મારા બાપની દેવી વાહ, તારો જય જયકાર હો માં મેલડી, તારો જય જયકાર હો. બોલો મેલડી માત કી જય.